ગયા વર્ષે છઠ્ઠા મહિનામાં દહેજ બાયપાસ પર નીરવ સોસાયટીમાંથી એક ભાર્ગવ પટેલ નામના છોકરાનો ગુમ થયેલાની જાણવા જોગી આવી હતી અને એની તપાસ એ ડિવિઝન પોલીસ કરે છે. દરમિયાન ગયા મહિને એટલે બીજા મહિનામાં એના પપ્પા હસમુખભાઈ પટેલ પર એક ફોન આવેલો અને કીધેલું કે તમારો છોકરો, હિન્દીમાં ફોન આવેલો કે તમારો છોકરો અમારી પાસે છે અને તેને લઈ જાઓ, અને એના બેટે એને 5 લાખ રૂપિયાની માગણી કરેલી. તેના પપ્પાએ પછી આ બાબતે લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ને અહીંયા જાણ કરેલી અને આખું સાયબર ક્રાઇમમાંથી આખી ઇન્વેસ્ટિગેશનની ટીમે ત્યાં આગળ એ ડેવલપ કરેલી આખી એના નંબરની ડિટેલ કાઢીને. અને ત્યારબાદ ફરીથી પાછો હમણાં થોડા ગયા વીકમાં એના પર એક SMS આવેલો અને કીધેલું કે તમારો છોકરો લઈ જાઓ 5 લાખ રૂપિયા આપીને, નહીં તો તમારા છોકરાને અમે મારી નાખીશું. આવી હકીકત મળતા આગળની જે ડેવલપમેન્ટ ચાલતું હતું તેના અનુસંધાને જે LCBના ત્યાં સાયબર ક્રાઇમના માણસોને એના પોલીસ સ્ટેશનના PSI રાઠવા સાહેબની ટીમને અહીંથી તાત્કાલિક જે સરનામું હતું એ સરનામા પર રવાના કરેલા. ટીમ ભોપાલ ગયેલી અને ભોપાલ જઈને જે માણસે આ રીતે ફોન કરતો હતો અને મેસેજ કરતો હતો તેને તાત્કાલિક અટક કરેલો શોધી કાઢીને. તો એણે જણાવેલું કે આવો છોકરો મારી પાસે કંઈ છે નહીં, ફક્ત પૈસા લેવા માટે જ મેં આવી રીતે ફોન કરેલો. અને તો આ માહિતી એની પાસે કેવી રીતે આવી એ બાબતેની તપાસ કરીને કીધું કે જે ખોવાયેલાની જાહેરાતો આપણે ન્યૂઝપેપરમાં આપીએ છીએ કે TV પર આવતા હોય છે, ગુમસુદાની જાહેરાતો આવતી છે હિન્દીમાં, એ રીતેથી એમાંથી નંબર લઈને ડિટેલ લઈને પછી એના સગાવાલાને ફોન કરી અને આ લોકો આવી રીતે પૈસા લેવાની એને ટ્રાય કરેલો. આગળની તપાસ રાઠવા સાહેબ કરે છે. પેલા આરોપીને લઈ આવ્યા તો અહીંયા આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. એણે બીજા આવી રીતે ત્યાં આગળ ભોપાલમાં કે બીજી કોઈ જગ્યાએથી આવી રીતે પૈસાની લેવડ દેવડ કરેલી છે કેમ, કોઈની સાથે બ્લેકમેલ કરી છે કેમ, એ બાબતેની તપાસ PSI રાઠવા સાહેબ